હેલો ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે જોઈએ મેથીના થેપલા બનાવવાની રીત. સૌપ્રથમ મેથીને એકદમ ઝીણી ઝીણી સમારી લઈએ. ત્યારબાદ મેથીને આ રીતે 2 વાર પાણીમાં ધોઈ લઈએ, કારણ કે મેથીમાં સૌથી વધારે માટી હોય છે. મેથીના થેપલા બનાવવા માટે અહીંયા આપણે 2 વાટકી ઝીણી સમારેલ મેથી લીધેલી છે. 2 વાટકી મેથી માટે અડધી વાટકી બાજરીનો લોટ અને 1/4 વાટકી ઘઉંનો લોટ લીધેલ છે. તમે બાજરીનો લોટ સ્કીપ પણ કરી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયા બાદ 1/2 ચમચી જેટલા તલ ઉમેરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલો અજમો આ રીતે હાથથી પીસીને ઉમેરીશું. અજમો ઉમેરવાથી થેપલાનું પાચન ઈઝી બને છે. હવે 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું, 2 ચમચી ધાણા જીરું ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. અહીંયા મેં 2.5 ચમચી જેટલું મીઠું ઉમેરેલું છે. અહીંયા આપણે દહીંનો ઉપયોગ નથી કરેલો, તેથી થેપલાને પોચા બનાવવા માટે 3 ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. ત્યારબાદ એક ઝીણું સમારેલું લીલું મરચું અને થોડાક ધાણા ઉમેરેલ છે. તમે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે થેપલાનો લોટ ગરમ કરેલ પાણીથી જ બાંધીશું. 2 વાટકી મેથી માટે અડધા કપ જેટલું પાણી લીધેલું છે અને તેમાં ગળપણ માટે 3 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. તમે ગળપણ સ્કીપ પણ કરી શકો છો. હવે આ ગોળવાળા પાણીને ગરમ કરવા મૂકીશું. ગોળનું પાણી ગરમ થાય ત્યાં સુધી આ બધાને હાથથી મિક્સ કરી લઈએ. હવે આ ગરમ કરેલા પાણીને થોડુંક કરીને ઉમેરીએ અને લોટને બાંધી લઈએ. ગરમ કરેલા પાણીથી લોટ બાંધીએ તો થેપલા પોચા થાય છે. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું, કારણ કે લોટ વધારે ઢીલો ન થવો જોઈએ. આ રીતે લોટને બાંધી લઈએ. લોટને લીસો બનાવવા માટે અને લોટ ચોંટે નહીં તે માટે 1.5 ચમચી જેટલું તેલ લઈશું અને લોટને સરખો કરી લઈએ. લોટ ના વધારે ઢીલો અને ના વધારે કઠણ આ રીતનો હોવો જોઈએ. આપણે જે અડધા કપ જેટલું પાણી લીધેલું હતું તેમાંથી ખાલી 1.5 ચમચી જેટલું પાણી બાકી રહેલ છે. બાકી બધા પાણીનો ઉપયોગ થઈ ગયો છે. હવે લોટને 10 મિનિટ ઢાંકીને રવા દઈએ. 10 મિનિટ બાદ થેપલા બનાવવા માટે આ રીતે લુવા કરી લઈએ અને ઘઉંના લોટથી કોટ કરી લઈએ. ને આ રીતે બહુ પતલા નહીં અને બહુ જાડા નહીં એ રીતે વણી લઈએ. તમે તમારી પસંદનો કોઈ પણ શેપ આપી શકો છો. હવે ગેસ ઓન કરીને તવાને ગરમ કરવા મૂકીએ. તવો ગરમ થઈ ગયા બાદ તેમાં આ રીતે તેલ લગાવીશું. થેપલાને મીડિયમ ગેસ પર 1 થી 1.5 મિનિટ સુધીને એક બાજુ શેકાવા દઈએ. ત્યારબાદ તેને પલટાવીને 1.5 મિનિટ સુધીને બીજી બાજુ શેકાવા દઈશું. ત્યારબાદ બંને બાજુ તેલ લગાવીને થેપલાને સારી રીતે શેકી લઈએ. તો તૈયાર છે આપણું એકદમ સ્વાદિષ્ટ મેથીનું થેપલું. આવી જ રીતે બીજા થેપલાને પણ બનાવી લઈએ. તો તૈયાર છે આપણા મેથીના એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ થેપલા. તમે જોઈ શકો છો દહીંનો ઉપયોગ કર્યા વગર પણ આપણા થેપલા કેટલા પોચા બન્યા છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.